નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું રંગ ચિકિત્સા વિશે. રંગ ચિકિત્સાનો સંપૂર્ણ આધાર સૂર્ય અને તેમાંથી નીકળતી કિરણો પર છે, જેના દ્વારા સમસ્ત જીવંત પ્રાણી શક્તિ મેળવી કાર્યરત રહે છે. સૂર્યમાંથી લાલ, કેસરી, પીળો, લીલો, આસમાની બ્લુ, ઘડિયાળ બ્લુ અને જાંબલી રંગની કિરણો નીકળે છે. તેમાંથી પહેલા 3 રંગ લાલ, કેસરી અને પીળો ગરમ પ્રકૃતિના છે. ચોથો રંગ લીલોસમ છે. છેલ્લા 3 રંગ આસમાની બ્લુ, ઘડિયાળ બ્લુ અને જાંબલી ઠંડી પ્રકૃતિના અને જંતુનાશક છે. વિવિધ જુદા રોગોથી પીડાતા દર્દીઓ ઉપર રંગીન કિરણોનો પ્રયોગ કરવાથી ગમે તેટલા હઠીલા અને ભયંકર રોગો મટી શકે છે. હવે આપણે જાણીશું કયા રોગ માટે કયા રંગથી ઉપચાર કરવો જોઈએ. લાલ રંગ જે ગરમ પ્રકૃતિનો રંગ છે, તેના દ્વારા લકવો, આળસ, શરદી, ક્ષય, સંધિવા, સફેદ કોડ, શારીરિક અશક્તિ, પાંડુ રોગ જેવી બીમારીઓનો ઈલાજ થઈ શકે છે. તેમજ કેસરી રંગ આ પણ ગરમ પ્રકૃતિનો રંગ છે. આના દ્વારા માનસિક દુર્બળતા, વાઈ, ગઠિયો, વા, ગાઉટ, શ્વાસનળીનો સોજો, જૂનો દમ, કફફાળો, તાવ જેવી બીમારીઓનો ઈલાજ કરી શકાય છે. તેમજ પીળો રંગ આ પણ એક ગરમ પ્રકૃતિનો રંગ છે. આના દ્વારા યકૃત, લીવરના રોગો, મીઠી પેશાબ, કુષ્ઠરોગ, પાચન ક્રિયાના રોગો, મંદાગ્નિ, કબજિયાત, વાયુ વિકાર જેવા બીમારીઓના ઈલાજમાં આનો ઉપયોગ કરી શકાય છે. લીલો રંગ આ એક સમશીતોષ્ણ પ્રકૃતિનો રંગ છે, એટલે કે વધુ પડતો ગરમ પણ નહીં અને વધુ પડતો ઠંડો પણ નહીં, મધ્યમ પ્રકૃતિનો આ રંગ કહેવામાં આવે છે. આના દ્વારા ચામડીના રોગો, બ્લડ પ્રેશર, હાઈ બ્લડ પ્રેશર હોય કે લો બ્લડ પ્રેશર બંનેના ઉપચારમાં ઉપયોગમાં લઈ શકાય છે. તેમજ હૃદયરોગ, આંખનો દુખાવો, કેન્સર જેવી બીમારીઓના ઈલાજમાં આ રંગનો સારી રીતે ઉપયોગ કરી શકાય છે. આસમાની બ્લુ આ એક ઠંડી પ્રકૃતિનો રંગ છે. આ રંગ જંતુનાશક માટે ખૂબ જ ઉપયોગી છે. ચેપી રોગ, મોટી ઉધરસ, ગળાના રોગો, તાવ, ટાઇફોઇડ, ઓરી, અચબડા, મોઢાના ચાંદા, માથાનો સોજો, જ્ઞાનતંતુના રોગો, અનિદ્રા, માનસિક ચિંતા, દાઝવું, વીર્યવિકાર, નસકોરી ફૂટવી જેવી બીમારીઓના ઈલાજમાં આ રંગનો ઉપયોગ કરવાથી ઘણો લાભ મળે છે. ઘડિયાળ બ્લુ આ એક ઠંડી પ્રકૃતિનો રંગ છે. આ રંગ દ્વારા આંખ, નાક અને કાનના રોગો, ચહેરાનો લકવો, ફેફસાના દર્દો, દમ, ક્ષય, ચરબી, જ્ઞાનતંતુના રોગો, પક્ષઘાત, બાળકોની આંચકી, ગાંઠપણ જેવી બીમારીઓના ઈલાજ કરી શકાય છે. જાંબલી રંગ આ એક ઠંડી પ્રકૃતિનો રંગ છે. આ રંગ દ્વારા મગજ અને જ્ઞાનતંતુઓના રોગ, માનસિક ચિંતા, ગાંઠ, ટ્યુમર, માથાની ટાલ, મોતિયો, અચાનક આવે અંધાપો જેવી બીમારીઓના ઈલાજ કરી શકાય છે. મિત્રો, હવે આપણે જાણીશું કિરણોપચારની પદ્ધતિ વિશે. સૂર્યોદય પછી 1 કલાકનો સમય અને સૂર્યાસ્ત પહેલાંનો 1 કલાકનો સમય આમાં ઉપયોગમાં લેવામાં આવે છે. શરીરના જે ભાગ ઉપર પીડા હોય ત્યાં કિરણો પડે તેવી રીતે તડકા વચ્ચે જે કિરણોપચાર પદ્ધતિ અપનાવવી હોય તેવા રંગનું કાચ મૂકવો અને 5 થી 15 મિનિટ સુધી કિરણો લેવા. સૂર્યના કિરણો ન લઈ શકાય તો 60 થી 100 વોલ્ટનો બલ્બ ઉપયોગમાં લઈ શકાય છે. જે રંગનો ઉપયોગ ચિકિત્સા માટે કરવાનો હોય તે રંગનું જિલેટીન પેપર બલ્બ પર લગાવવો. શરીરના જે ભાગ ઉપર કિરણોપચાર કરવાનો હોય તે ભાગ ઉપર 1.5 થી 2 ફૂટની દૂરી પર બલ્બ રાખી 5 થી 15 મિનિટ સુધી દિવસમાં 3 વાર ઉપચાર કરવો જોઈએ.